આજે આપણે બનાવીશું રવાના ભજીયા। રવાના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકીમાં રવો લઈ લીધો છે। મેં અહીંયા ઝીણો રવો લીધો છે, તમે મોટો રવો પણ લઈ શકો છો, એટલે કે જે મોટા દાણામાં આવે છે તે રવો પણ લઈ શકો છો। તો આ રવાને સૌથી પહેલાં આપણે એક બાઉલમાં લઈ લઈએ। આ બધા જ રવાને આપણે એક બાઉલમાં લઈને આપણે એક બેટર જેવું રેડી કરીશું। તો સૌથી પહેલાં અહીંયા મેં રવો લઈ લીધો છે। ત્યારબાદ તેની અંદર આપણે દહીં લઈ લઈશું। દહીં બહુ ખાટું પણ ના હોવું જોઈએ અને મોળું પણ ન હોવું જોઈએ। સૌથી પહેલાં તેને આપણે આ રીતે ફેટી લઈએ અને ત્યારબાદ આ જેટલું પણ દહીં છે તેને આપણે રવાની અંદર એડ કરી દઈએ। દહીં એડ કરવાથી રવો છે એકદમ જ ફૂલીને સરસ બની જતો હોય છે। તો સૌથી પહેલાં આપણે દહીં એડ કરી દઈએ। ત્યારબાદ મેં અહીંયા ટામેટાં ઝીણા કાપીને રાખ્યા છે, કાંદા છે અને આદુ મરચાંની પેસ્ટ છે। તો સૌથી પહેલાં ટામેટાં આપણે એડ કરી દઈએ રવાની અંદર। આ બધા જ ટામેટાં આપણે એડ કરી દઈશું। આશરે 1 થી 1.5 નંગ જેવું ટામેટું છે। ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી કાપેલી છે અને આદુ મરચાંની પેસ્ટ છે। ત્યાર પછી આપણે બેઝિક મસાલા કરી લઈએ। તો સૌથી પહેલાં ધાણા, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું। આમાં બધી જ વસ્તુ નાખીને આપણે ખૂબ જ સારી રીતે હલાવી લેવાનું છે, એટલે કે સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ બેટરને હલાવી લેવાનું છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ સારી રીતે રવો અને બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે। ત્યારબાદ તેને 10 થી 15 મિનિટ સુધી આપણે એમ જ રેસ્ટ થવા દેશું કે જેથી રવો છે એ ફૂલીને સરસ બની જાય। તો 10 મિનિટ બાદ આપણે અહીંયા જોઈ લઈએ કે આપણો જે રવો છે એ ફૂલીને એકદમ જ સરસ થઈ ગયો છે અને બધી જ વસ્તુને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ। તો તમારે અહીંયા પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આપણે દહીં ઉમેર્યું છે અને જો આપણું બેટર થોડુંક વધારે ઢીલું થઈ જશે તો આપણને ભજીયા પાડવામાં બિલકુલ મજા નહીં આવે અને ખુલી જશે। એટલા માટે બેટરને મીડિયમ જ રાખવાનું છે, વધારે ઢીલું પણ નહીં અને વધારે કઠણ પણ નહીં। ત્યારબાદ અહીંયા આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। તો તેમાં આપણે હાથની મદદથી અથવા તો ચમચીની મદદથી પણ ભજીયા પાડી શકાય છે। તો અહીંયા આપણે હાથની મદદથી સૌથી પહેલાં ભજીયા પાડી લઈએ। તેલને એકદમ જ ધીમું પણ રાખવાનું નથી અને વધારે પણ ફાસ્ટ ગેસ રાખવાનો નથી, મીડિયમ રાખીને આપણે તેલને ગરમ કરી લીધું છે અને ત્યારબાદ ભજીયાને તળી લીધા છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ જ સરસ લાલ કલર આવી ગયો છે અને આપણા ક્રિસ્પી ભજીયા બનીને રેડી છે। આમ આપણે જેટલું પણ બેટર છે એ બધા જ ભજીયા વારાફરતી આવી રીતે તળી લઈશું। તો ભજીયા તળાઈ ગયા છે અને પકોડા પણ કહેવામાં આવે છે અને એકદમ જ ક્રિસ્પી અને ઇન્સ્ટન્ટ બની જાય છે, એટલે કે એકદમ જ ઝડપથી બની જાય છે, 15 થી 20 મિનિટની અંદર આરામથી બની જાય છે। તો ત્યારબાદ અહીંયા આપણે તેને સોસ અથવા દહીંની ચટણી સાથે સર્વ કરી લઈએ। તો આપણે અહીંયા દહીંની ચટણી નહીં પણ સોસ સાથે સર્વ કરી લીધું છે। તમે દહીંની ચટણી સાથે પણ ખાઈ શકો છો, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને એકદમ જ સરસ લાગે છે। તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। આ રવાના ભજીયામાં તમે કેપ્સિકમ નાખવા માગતા હોય તો ડુંગળી ટામેટાની સાથે કેપ્સિકમ પણ એડ કરી શકો છો। આમ આ ભજીયા ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે, બાળકોના લંચ બોક્સમાં પણ તમે મૂકી શકો છો અને બહાર પણ લઈ જવા હોય તો તેને સાથે લઈ જઈ શકો છો। આમ આ રવાના ક્રિસ્પી ભજીયા બનીને રેડી છે। એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો।